शुभ हाँ अव्यभिचारिणी भक्ति जीवनी स्वाभाविक प्रवृत्ति सुख माटे छे, दुख दूर करू अने सुख मेळवू आ जीवनी स्वाभाविक प्रवृत्ति छे। नानामां नाना एक कोशी जीव थी छेक ब्रह्माजी सुधीना बधाने जीवोनी सुखनी चाह छे। सुख मळतुं नथी ए बिलकुल अलग बात छे, पण चाह तो सुखनी छे। हा अने सुखनी चाह छे तो पदार्थोथी पूरी करवी छे, तो पदार्थों थी सुख मड़े कोने ना मड़े को? सारू खाइए तो सुख मड़े, सारा कपड़ा पहरिए तो सुख मड़े, बीजा करता आपणे श्रेष्ठ होइए तो आपणी योग्यता नु सुख होय, थोड़ू घणु आपणी पासे बहु रुपया होय, मकान होय तो पण सुख थाय नहीं? सुख थाय पण घणी वार कहेवायुं छे संयोग थी सुख थाय खरु पण दुख मटे नहीं। वृत्ति विषय नो संग करे एटले सुख थाय पण दुख मटे नहीं, कारण के जे संयोगजन्य सुख छे ये सुखना गर्भ में दुख छुपायेलू पड्यु छे। तो के दुख कयु छे? कोई पण संयोग में जे दुख थाय सुख थाय एनी पाछळ गर्भित दुख छुपायेलू पड्यु छे। तो संयोग थयो पदार्थ नो भगवानी जरूर केम पड़ती हशे त्यारे? आ एटला माटे पड़े छे। लांबा दाड़े तमे विचार करशो तो खबर पड़शे कोई पण पदार्थना वस्तुना विषयना संयोगथी सुख थाय छे, पण संयोगमां जे सुख छे एनी पाछळ बे प्रकारना दुख रहेला छे। एक तो जेना संयोगथी सुख थयुं छे एनी गुलामी बनेली रहे छे, अने प्रत्येक जीव सुखनी साथे स्वतंत्रता इच्छे छे। कोई जीव परतंत्रता नहीं इच्छत, नानी कीड़ी मकोड़ा थी लेने ब्रह्मा जी सुधी बधानी मूळ चाहना स्वाधीनता नी छे। पण जेम जेम सुख मळतुं जाय छे तेम पदार्थों ने गुलामी बनती रहे छे। हाँ ए गुलामी ए बंधन ए पराधीनता, अने पराधीनता थी मोटू कोई दुख नहीं। माटे जेटलो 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 पदार्थ में जीवन जीवतो जाय पदार्थों ने पदार्थों प्रत्ये सुखनी लालसा सेवतो जाए एटलो पराधीन बनतो जाए छे, अने साथे साथे आ संयोगजन्य सुख खोवाई ना जाए एनो एनो भय रहे छे। आ भय भय नामनो पण दुख छे, आ खोवाई ना जाए मारथी, मारू जे जीवन जीववानुं एक लेवल बन्युं छे आ पड़ी ना जाए। तो जड़ पदार्थोना संयोगमां बे वस्तु रहेली छे, केवी रीते जाए? सुख पदार्थोनी चाहना अने तेमा सुख बुद्धि करवाथी थाय छे, अने आ चाहना छे त्यां सुधी ए भवाटवी पण छे, भगवद यात्रा थती नथी, भगवान बाजू जवातुं नथी। आ चाहनानुं नाम भवाटवी छे, भवाटवी छे। जेम एक पोदळामांथी कीड़ो बीजा पोदळामां तेमज आ सुख मेळवानी चाहना तेने घाट बदलाई रही छे। तो के छे कई रीते मटे? मने पूछ्यू छे कोई गुणातीत पुरुषनु अहीं वर्णन करीने मने पूछ्यू, चौदमा अध्याय भगवान त्रण गुणोमां कल्पित आखी मायाने वर्णन करीने जे गुणातीत ब्रह्म स्वरूपमां स्थित थया छे तेवा पुरुषनु वर्णन करी रह्या हता। आ त्रण गुणोनी माया थी जे परी परे थई जाए आ संयोगजन्य जेटला पण सुख छे तेमां दुख भाळीने दुख जोईने सुख अनुभवाय छे बिलकुल वात जुदी छे, पण दुख देखाई जाए ए बिलकुल अलग वात छे। हाँ दुख देखातुं नथी, सुख थाय छे खरुं, पण ए सुखना पाछळ आ बे दुख रहेला छे। एक पराधीनतानुं दुख, तमे मूळमां स्वाधीनता इच्छी रहा छो पण पदार्थोनी इंद्रियोनी देहनी विषयोनी जे पराधीनता छे ए पराधीनताथी मोटू कोई दुख नथी अने मान्यू पण नथी। जीव अनंत जन्मोथी आ विषयोना संयोगमां पराधीनतानुं दुख भोगवी रह्यो छे। हा हा
तो मूल में एनी स्वाधीनता नी मांग छे पूर्ति थती नथी। आज एनु त्रण गुणों में रमवू छे तो गुणातीत पुरुष कोने कहे छे जे त्रण गुणों नी दुष्तर माया थी तरी गयो छे, जेनी सुख बुद्धि समाप्त थई जती थई गई होवाथी दुख मेळवानुं बंद थई जाय छे, दुख आवानुं बंद थई जाय छे। तो आ गुणातीत अवस्था ने प्राप्त करवा माटे गुणातीत अवस्था नो अर्थ थाय छे दुखनी आत्यंतिक निवृत्ति थई जवी। અને દુઃખની આત્યંતિક નિવૃત્તિ જ મોટામાં મોટું સુખ છે। જેમ રાતે સ્વપ્નમાં સપનું પૂરું થઈ ગઈને ગહેરી ઊંઘમાં ઊંઘી જાઓ તે વખતે દુઃખની આત્યંતિક નિવૃત્તિ થઈ ગઈ, આ જ મોટામાં મોટું સુખ છે। આ વિધેયાત્મક સુખ છે દુઃખની આત્યંતિક નિવૃત્તિ થવી તે। પણ જ્યાં સુધી આ ત્રણ ગુણોમાં કલ્પિત આ પદાર્થ અને દ્રશ્યમાં આપણી રમવાણ સ્થિતિ છે ત્યાં સુધી ત્રણ ગુણોમાં કારણમ ગુણ સંગોષ્ય સત્સજ્જોની જન્મશુ। હે અર્જુન, આ ત્રણ ગુણવાળી મારી માયામાં અને અજ્ઞાનમાં રમતો જીવ સારી નરસી યોનિઓમાં જન્મવાનો હેતુ બને છે। તો ગુણાતીત કોને કહે છે? જેને બીજા અધ્યાયમાં ભગવાન સ્થિત પ્રજ્ઞ કહેતા હતા, છઠ્ઠા અધ્યાયમાં જેને યોગી કહે છે, બારમા અધ્યાયમાં જેને ભક્ત કહે છે, અને એને જાલાજી ચૌદમા અધ્યાયમાં ભગવાન ગુણાતીત કહી રહ્યા છે। ત્રણ ગુણોથી પરે એ પોતાના વાસ્તવિક બ્રહ્મ સ્વભાવમાં પુરુષોત્તમ સ્વભાવમાં લીન થયો છે। હા, તો સ્થિત પ્રજ્ઞાના લક્ષણ તમે જોઈ ગયા, યોગીના કોઈ વાર જોઈશું, ભક્તના કોઈ વાર જોઈશું, અને આ ચૌદમા અધ્યાયમાં ગુણાતીત પુરુષના પણ લક્ષણ છે જે તમે પૂછ્યા નથી મને, પણ એ બ્રહ્મવિદ માટે ગુણાતીત એ ગુણોથી અતીત થયેલો ત્રણ ગુણવાળી માયાને તરી ગયેલો જીવ જગત અને ઈશ્વરના ભેદને એક જ બ્રહ્મ સત્તામાં નિવૃત્ત કરી ગયેલો, તમામ ભેદોને પ્રાતિભાસિક જાણીને એ પારમાર્થિક બ્રહ્મ સત્તામાં ઠરી ગયેલો, ત્રણ ગુણવાળી માયા ઉપરથી દ્રષ્ટિ હટીને એના સર્વા અધિષ્ઠાન રૂપ તે બ્રહ્મા સ્થિત થયેલો ગુણાતીત। તો ગુણાતીત થવાના ત્રણ રસ્તા છે ભગવાને બતાવ્યા છે અધ્યાયમાં। પહેલો તો કર્મનો રસ્તો છે, બીજો જ્ઞાનનો રસ્તો છે, અને ત્રીજો તમે જે પૂછ્યો એ ભક્તિનો રસ્તો છે। ચાલો, તો કે આવા ત્રણ રસ્તા શા માટે આયા? દરેક જીવમાં ત્રણ પ્રકારની શક્તિ છે। કરવાની શક્તિ, જો તમે કંઈક કરી શકો છો, હા, હાથ ઊંચો કરી શકો છો, પગ ઊંચો કરી શકો છો, તમે બધું કરી શકો છો, કેટલું બધું કરી શકો છો, જુઓ, દાળ ભાત બનાવી શકો છો, ઘઉં પેદા કરી શકો છો, હા, તમારી કોઈ કરવાની શક્તિ છે। કરવાની શક્તિ, જીવ મેં કુછ કરને કી શક્તિ હે, કરને કા સામર્થ્ય હે, ભગવાને આપેલું છે દરેક જીવને એની યોગ્યતા પ્રમાણે। દરેક જીવને જો એક નાનામાં નાનો મચ્છર હોય તો પણ એને આહાર ક્યાંથી મેળવવો, બસ આ સભાનતા જેના વડે એનું જીવન જાય એટલી સભાનતા અને શક્તિ પરમાત્માએ તે જીવને આપેલી છે। મચ્છરને ખબર છે ખાવાનું ક્યાંથી લાવવું, તમને ખબર છે ક્યાંથી લાવવું, કંઈક કરવાની તમારામાં શક્તિ છે। કરને કી શક્તિ જીવ મેં ઈશ્વર કી હે और कुछ स्वतंत्रता उसको दी गई है करने की शक्ति। एनी कोई मर्यादा छे ये जीव जानतो नथी, ये बिल्कुल अलग बात छे, पण करवानी शक्ति एना में छे। हाँ, जीव में अल्प छे पण छे। बीजी जानवानी शक्ति, तो कोई गणित जाने, कोई भूगोल जाने, अरे जानवानी शक्ति तो तमे सूर्य चंद्र तारा नक्षत्र विज्ञान रसायण विज्ञान भू विज्ञान भूस्तर विज्ञान केटलू बधु तमारी जीव में जानवानी शक्ति छे। कुछ जानने की उसमें शक्ति है और जीव में कुछ मानने की भी शक्ति है, मानवानी शक्ति। तीजी मानवानी शक्ति छे जीव में, માનવાની, જેમાં મારા બા છે એ માન્યું જ છે, મેં અમારા પિતા છે મેં માન્યું છે, જેમ તમે માની જ લીધું છે કે અમે સુરતના છીએ, આ માનવાની શક્તિ છે તમારામાં। હા, અને એ શક્તિમાં તમે માની લીધું છે અમે સુરતના છીએ, સ્ત્રી છું, પુરુષ છું, આવું જીવ કંઈક માનીને પણ ચાલે છે।
तो आ त्रणे शक्ति में त्रणे शक्तियों सदउपयोग पर गुणातीत थवानो मार्ग नक्की थयो छे। करवानी शक्ति थी कोई मकान बनाई दे, फेक्टरी बनाई दे, बधु घणु बधु बनाई दे, आ कोई करवानी शक्ति नो सदउपयोग नथी मान्यो। करवानी शक्ति थी बधा पदार्थों ढगलो करी दे अने सोनानी लंका करी दे तो ए शुं? एने करवानी शक्ति नो दुरुपयोग छे, कारण के एने पदार्थों ने पोता मान पोताना मान्या अने करवानी शक्ति ना दुरुपयोग थी बधाय पदार्थों ने पोताना घर में लई आयो अने पोताना मान्या, ए पदार्थों में पोतानो अधिकार मान्यो। हा, ए करवानी शक्ति। तो करवानी शक्ति नो आ दुरुपयोग छे। तो के सदुपयोग शुं छे त्यारे करवानी शक्ति नो? आ करवानी शक्ति ना सदुपयोग ने ज कर्मयोग कहे छे। जो कोई पण पदार्थ पदार्थ ने देखाती पदार्थमय माया थी छूटवू छे तो कर्मयोगी शुं करे छे? कर्मयोगी नी बे धारा छे, हुं कही चुक्यो छुं के कोई पण पदार्थ ने पहला तो मारो नथी मानतो, पोतानी योग्यता, पोतानी पाछळ रहेला पदार्थो अने पोताना सामर्थ्य ने, हा हा, ते परमात्माने माने छे अने बीजाना सुख माटे एन वापरवानी क्षमता पोतानो विकसावे छे। पदार्थ ने पोताना नथी मानतो। तमारा कहीं ना मानवाथी पोताना ना थाय, थोड़ू विचार करशो बा तो आ जेटला पण पदार्थो छे तमारा नथी, पण मान्यामां ज नथी आवतु मुकावी ने आपणने के आ मारा नथी। चालो ने थोड़ी वार माटे मानी लो मारा छे, तो हूँ तमने पूछीश के क्यां सुधी तमारा छे, क्यां सुधी, कब तक? हा, एक कब तक ऊपर नजर जती रहेशे तो तमने खबर पड़ी जशे के आ जेटला पण पदार्थो छे ते मारा नथी, मारा नथी, मारा सुखनुं कारण ना बनी शके। आ जेटला पण पदार्थो छे ते मारा नथी, अने कदाच मारा छे लो ने, तमने आ घर मारू लागे, आश्रम मारो लागे, हॉल मारो लागे, आ छोकरा मारा लागे बा तमने, पर मारा नथी ए केवी रीते समजाय? तो हूँ तमने पूछू बा के तमारा छे तो क्या सुधी छे, को कब तक, कब तक ए विचार लेशो तो हाल खबर पड़ी जशे आ मारा नथी, योग्यता मारी नथी, सामर्थ्य मारू नथी, पदार्थो मारा नथी। तो के साचो आनो उपयोग शुं छे? त्यारे साचो आनो उपयोग छे बीजाना सुख माटे आने खर्ची नाखवा, बस आटलो ज कुल कर्मयोग छे। आगळ कहेवाई गयो छे कर्मयोगी ने पदार्थोमां पदार्थोना त्यागनी अने सुख बुद्धिना त्यागनुं तेनामां सामर्थ्य जन्मे छे। अनावो प्रत्येक कर्मयोगी बीजाना काममां आई जाय छे, दूसरे के काम में आ जाता है, गुणातीत थई जाए थोड़ा दाड़े, पोताना अंदरनी चाहना एनी मटी जाए छे अने बीजाना काम में आवे छे, बस संसारनी सेवा करे, बस बधाय संबंधों में तमे मात्र सेवा करी शको छो, बीजू काई नहीं, खाली गुरुनी सेवा नहीं, तमे कोई पण संबंध में बीजानी सेवा ज करी शको छो, पुत्रनी, पुत्रीनी, मातानी, पत्नीनी, कूतरानी, बिलाड़ानी, तमे सेवा ज करी शको छो, तमारू सुख जतु करीने तेने सुख पहुंचाड़ी शको छो, अने आज करवानी शक्तिनो सदुपयोग छे। हा, तो के मारू सुख हूँ शुं करवा जतु करूं? अरे तमारी भ्रांति तूटी गई के कोई पण व्यक्ति वस्तु न परिस्थिति मारा सुखनुं कारण ना बनी शके, सुख मेळवी ना शकाय पण सुख पहुंचाड़ी शकाय छे। तो आवु घणा दाड़े करशो तो तमे गुणातीत स्वरूप ने पामी जशो। कर्मयोगीओ घणा गुणातीत अवस्था ने पामी जाय छे, केम? पदार्थोनी चाहना एमनी मटी जाय छे, बीजा माटे ज करता करता एक दिवस अंदरनी चाह गरी पड़े छे, कर्मयोगी की भीतर की चाह मिट जाती है। चाह तो सुख की बनी है, और सुख देने की चाह जब हो जाती है तो भीतर की चाह ना मिट जाती, मटी जाय छे, गुणातीत थई गयो। तो के चाहना वगर पछी एनु शुं थाय? नंदुबा
કે કશાની ચાહના જ ના રાખે, બધાનું સુખી કરવા જાય તો એનું શું થાય? આપણા મનમાં આવો પ્રશ્ન થાય કે બધાનું લોકોનું જ કરે તો એનું શું થાય? તમને કદાચ ખબર નહીં હોય, જેટલા જેટલા ચાહનાથી રહિત થતા જશો, જોજો તો તમારા જેટલા હૃદયમાં સંકલ્પો ઉઠશે એ બિલકુલ આવશ્યકતાના સંકલ્પો હશે. આવશ્યકતા, આવશ્યકતાના સંકલ્પો ઊભા થઈને નષ્ટ થઈ જશે અને અનાવશ્યક સંકલ્પો ઊભા જ નહીં થાય. જુઓ, કર્મયોગીની આ જીવન મુક્તિ છે. એને જેટલા આવશ્યક સંકલ્પો છે એટલા ઊભા થઈ જશે અને પૂરાય થઈ જશે. તો આવશ્યક સંકલ્પો પાણી પીવાના, ખાવાના, જીવન નિર્વાહના, અને બિલકુલ ઊભા થઈ જશે અને સમષ્ટિગત એની દ્રષ્ટિ થઈ જવાથી એના સંકલ્પો પૂરાય થઈ જશે અને અનાવશ્યક સંકલ્પ એને ઊભા જ નહીં થાય. આ એની જીવન મુક્તિ છે. આવશ્યક સંકલ્પો, હા, કામના, નૈસર્ગિક સર્ગ, હા હા, અને એને કામના નથી કહેતા, આવશ્યક સંકલ્પો અપને આપ પૂરે હો જાતે. તો કે એવો વ્યક્તિ આવશ્યક સંકલ્પોમાં એને કોકના જોડ તો લેવું પડશે કે નહીં? જુઓ નંદુબા, જેટલા જેટલા તમે નિર્ચાહ થતા જશો, ચાહના રહિત થતા જશો, અને એવો કર્મયોગી, ગુણાતીત સ્વરૂપને પ્રાપ્ત થયેલો કર્મયોગી, લેતો આવવા છતાં પણ લઈ નહીં રહ્યો, આપી રહ્યો છે. ઓ તારી આ કઈ ભાષા છે? હા, લઈ નહીં રહ્યો, આપી રહ્યો છે. કે કઈ રીતે ખબર પડે? કારણ કે ચાહના નહીં હોવાથી એ કોઈની પણ સાથે કંઈ પણ લે છે, લઈ નહીં રહ્યો, એ આપી રહ્યો છે. કેવી રીતે હું તમને કહું? એક નાનું બાળક છે, ચલો આશ્રમમાં આ નિમેશની એક નાની બેબી રહે છે, બે વર્ષની છે, 5 વર્ષની, અને એક નાનું બાળક છે. એ તમારી પાસે કંઈ પણ લઈ રહ્યું છે, લઈ રહ્યું છે તો બહારથી દેખાય છે, પણ એક નાના બાળકને કોઈ ખવડાવે, હા હા, તો ખાનારું બાળક જેટલું આનંદિત નહીં થાય એટલો તો ખવડાવનારો થાય છે. આ મુકેશભાઈ એના માટે કપડાં લાવે, અને કંઈ સગીએ નહીં થતી બેબી, અને એના માટે કપડાં લાવે છે, તો પણ એ જબલું પહેરીને જેટલી આનંદિત નહીં થાય એટલા તો મુકાભાઈ આનંદિત થાય છે. શું કારણ છે? તો ગુણાતીત બ્રહ્મનિષ્ઠ પુરુષ બી એસે હો જાતે. એ કોઈના પણ ઘેર ખાય છે, કોઈની પણ વસ્તુ લે છે, તો એ લેતો નથી, એ આપી રહ્યો છે. એને ખવડાવવામાં જે ખવડાવનારને આનંદ આવે છે, એ બિલકુલ તમે જુઓ, એને પહેરાવવામાં પહેરાવનારને આનંદ આવે છે, એને ખવડાવવામાં ખવડાવનારને આનંદ આવે છે, હા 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 હા, એની જોડે બેસવામાં બેસનારને આનંદ આવે છે. કેમ આમ છે? હા હા, માટે સમષ્ટિમાંથી કાંઈ પણ લેતો નથી, એ આપનારું બની જાય છે. આપતા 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 એ આપનારું જ બની જાય છે. આપણે બધા એમ ઈચ્છીએ છીએ કે આપણે આપણી આવશ્યકતાની પૂર્તિ કંઈક ચાહીને, ઈચ્છીને અને મેળવીને જ કરી શકીશું. પણ ના ના, જો તમારો સ્વભાવ આપવાનો થઈ જશે, તમારો સ્વભાવ બીજાને દેવાનો થઈ જશે, જો તમારામાંથી ઉદારતા જન્મશે, અને જો આ કર્મયોગના રસ્તે તમે ગુણાતીત થશો, કર્મયોગી ગુણાતીત થઈ જાય છે, હા, અને તેવો ગુણાતીત પુરુષ કર્મના રસ્તે 3 ગુણોની માયાને તરી જાય છે, તે લેતો હોવા છતાં પણ લેતો નથી, આપે છે. એની આવશ્યક સંકલ્પો બિલકુલ ઊભા થઈને પૂરા થઈ જાય છે અને અનાવશ્યક સંકલ્પ એને થતા નથી. પદાર્થોના ત્યાગનો તેનામાં, પદાર્થોના બીજાના સુખમાં વાપરી દેવાના ત્યાગનો એનામાં સામર્થ્ય જન્મે છે. અંદરની ચાહના એની મટી જાય છે, અને અંદરની ચાહના મટી જતા કોઈ પણ પદાર્થના સંયોગ વિયોગ તેના દુઃખનું કારણ બનતા નથી. તે યોગ્યતાને, સામર્થ્યને અને પદાર્થોને કદી પોતાના માનતો નથી, પોતાના જાણતો નથી. એવી જ એની પ્રથમથી શિક્ષા હોય છે. તો આવો કર્મયોગી ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત થઈ જાય છે. તો કરને કી શક્તિ કા સદુપયોગ, તુમ કુછ કર સકતે હો તો ક્યા કરોગે? તો તુમ યહી કરો જિસે દૂસરે સુખી હોવે, તુમ યહી કરો જિસે તુમારે ક્રિયા કા પરિણામ દૂસરો કે હસી કે લિયે આયે. આ કરવાની શક્તિનો સદુપયોગ એ કર્મયોગ છે.
તો તમે મને પૂછ્યું છે એ પ્રશ્નની ધરી ઉપર હું અહીં ખસી રહ્યો છું. બીજો છે જાણવાની શક્તિનો સદુપયોગ. તો જાણવા યોગ્ય શું છે? કાલે જ કહેવાયું, તમામ વેદ વડે વેદાંત વેદ્ય વિભુમ, એ બધા વેદોમાં એક પુરુષોત્તમ જ હું જાણવા યોગ્ય છું. તો કે એ જાણવાની શક્તિનો સદુપયોગ છે તે જ્ઞાન યોગ છે. જાણવા યોગ્ય તો એ જ ભગવાન છે જિસકે જાનને કે બાદ કુછ જાનને કા શેષ નહીં રહેતા હૈ. એકના વિજ્ઞાનથી સર્વનું વિજ્ઞાન થઈ જાય એ ભગવાન જ જાણવાને યોગ્ય છે. બાકી કશું જાણેલું જાણવાના જાણેલું છેક સુધી જાણેલું ના રે બા, ના રે. પહેલાના જમાનામાં કુવા હતા અને રેંટિયા કુવા, તો કેટલા રેંટિયા અરટ કુવાના કારીગરો હશે અને એ કારીગરોની 50-50 ગામમાં બોલબાલા રહેતી હતી. અત્યારે બધા બેહી રહ્યા છે કારણ કે ટ્યુબવેલ આવી ગયા, તો અત્યારે ટ્યુબવેલ વાળાની બોલબાલા છે, પણ આ પણ બેહી રહેશે, કંઈક બીજું આવી જશે. તો તમે જેટલું પણ સંસારના સંબંધે જાણ્યું છે આ બધું તો એક દાડો અજ્ઞાનનું જ રૂપ છે અને અજ્ઞાનનું જ કામ પકડી લે છે, અજ્ઞાનનું રૂપ જ પકડી લે છે. તમે કેટલું બધું જાણકાર થઈને બેઠા હતા અને અત્યારે કોમ્પ્યુટર આવી ગયા છે અને એ કોમ્પ્યુટરમાં તમે અભણ દેખાઓ છો. તમે બધા ભણેલા અભણ છો. કેમ ભાઈ તમારું ભણેલું ક્યાં ગયું? તો કે જે આ ક્ષેત્રમાં તમે અભણ સાબિત થઈ ગયા, તમારું જ્ઞાન અજ્ઞાનમાં પરિણમી ગયું. તો કોઈ જ્ઞાન એવું છે કે જે અજ્ઞાનમાં ના પરિણમે? તો કે એ તો કે ભગવાનનું બ્રહ્મજ્ઞાન જ છે જેના ઉપર બીજું જ્ઞાન કદી છવાઈ જ ના શકે. પ્રજ્ઞાનમ બ્રહ્મ. તો એ જાણવાની શક્તિનો ઉપયોગ જ્ઞાન યોગ છે. હા, જ્ઞાન યોગ. તો કે એ જ્ઞાન યોગ. તો કે ત્રીજો કયો છે તમે પૂછ્યો છે એટલે ત્યારે કહું. માનવાની શક્તિનો સદુપયોગ છે. માનવું છે તો પછી જેટલી જલ્દીથી માની લીધું છે કે હું પટેલ છું, દરબાર છું, હું માછીમાર છું, બનેલો છું, હું બાવો છું, હું આનો છું, આનો પિતા છું, હું આનો બાપ છું, હું આ ગામનો છું, બધી જગ્યાએ તમે નો ની નું ના સંબંધ કરીને માની લીધું છે, તો ભક્તિ યોગ કે છે કે તમે બેગમ ભેગું દ્રઢતાથી એ માની લો હું ભગવાનનો છું. આખી ભક્તિ માનવા ઉપર આધારિત છે, કશું કરવાનું નહીં એમાં. જેમાં ફેરા ફરી આવેલી કન્યાએ માની લીધું છે કે હું આની પત્ની છું, પતિ ગયું અને માનવાથી શેઠાણી થઈ ગઈ. જોવાય ને, કરવાની તાકાત શું કરવી પડી? એક કરોડપતિની પત્ની હોય તો એને કરવું શું પડ્યું? એને દ્રઢતાથી માની લીધું છે હું આની છું. અને આ માની લેવા માત્રથી એના કરોડોના મિલકતની અધિકારીણી થઈ ગઈ છે. તો ભક્તિ યોગનો તવગ્ર જોર માનવા ઉપર છે. હા, માનવા, માન્યતા જ બદલવી. જેમ મારા બા અત્યારે 72 વર્ષના છે, તો અત્યારે જ્યારે અત્યારે 72 વર્ષના કોઈ માજી હોય, મારા બા તો છે બ્રહ્મમાં ભળવામાં આવી ગયા, ભળી ગયા છે, પણ 72 વર્ષના કોઈ માજી હોય તો બેઠા બેઠા બોલતા હોય. આ દીકરાની વહુ એમ કે પારકી જણી આવી છે અને પારકી જણી મારા આખા ઘરને ગધાડે ચડાવશે. જો પારકી જણી એ જ રીતે પોતે પણ આવેલા હતા, પણ આ ઘરને હવે પોતાનું કહેવા લાગ્યા છે ખાલી માન્યતા ફેરવવાથી. તો એક માન્યતા ફેરવવાથી તમે શુંના શું બની જાઓ છો? તો આ તો વાસ્તવિક માન્યતા છે. ભગવાનમાં આત્મીયતા કરી લેવી, ભગવાન મારા છે, હું ભગવાનનો છું. જો ભક્તિનું આ પહેલું પગથિયું છે. માન્યતા જ કરી છે ને ધ્રુજ પ્રહલાદજીને માન્યતા જ કરાઈ છે નારદજીએ કે તું તારા અહમને ફેરવી કાઢ. પ્રહલાદજીને ગર્ભાવસ્થામાં હું ભગવાનનો છું. અને જેવી માન્યતા કરશો, શરણાગતિનું આ પહેલું પગથિયું છે બા, ત્રણ પગથિયામાં શરણાગતિ કામ કરે છે. હું ભગવાનનો છું આટલું માનવા માત્રથી ભય જતો રહેશે. બીક જતી રહેશે. જેમ તમે કદી બાની આંગળી પકડીને મેળો જોવા નીકળ્યા છો? ના નીકળ્યા હોય તો તમે તારે બાની આંગળી પકડીને મેળો નીકળવા. બાના ખીચામાં રૂપિયો ના હોય પણ તોય તમે નિર્ભય રહેશો અને તમે આંગળી કરશો, આ 300 રૂપિયાની ચોપડી મને લઈ આલો,
આ તમે જાણતા નથી બાયના ખીચામાં કશું એ નથી, પણ તોય તમે નિર્ભય ફરો છો નહીં. હા હા, તમે બાના સામર્થ્ય વિશે પણ જાણતા નથી ને એમના અભાવમાં પણ જાણતા નથી. એમ ભક્ત ભગવાનને કાંઈ જાણતો બાણતો કશું એ નથી, એ તો ખાલી માને છે ભગવાન મારા છે, અને મારા હોવાથી પરમચેતન છે અને સર્વ સામર્થ્યવાન છે, સર્વશક્તિમાન છે, માની લેવા માત્રથી નિર્ભય થાય છે. આ માનવાની શક્તિનો સદુપયોગ છે. ભગવાન હું ભગવાનનો છું અને આટલું જ માન્યું છે. પ્રહલાદજી જોવા મોટા જગ્યાએથી એને ગબડાયા છે, તો એમની માન્યતા છે ભગવાન હું ભગવાનનો છું. અને આપણે તે દ્રઢ માન્યતા નહીં કરી શકતા. હું પશાભાઈ છું, હું પોપટભાઈ છું, હું ઢીકણો છું, હું પૂછડો છું, આ માનવાની શક્તિનો દુરુપયોગ છે. હું ફલાણાનો છું, આ ફલાણાનો છું, આ જળ પદાર્થો સાથે ને જે પરિસ્થિતિના સંબંધો બિલકુલ સાચા નથી એ માન્યતા જોડી દીધી છે બા, પણ આ જ માન્યતાને ફેરવવાની છે. બસ અવ્યભિચારણી ભક્તિનું આ પહેલું પગથિયું છે, હું ભગવાનનો છું. પતી ગયું જે તમે જાણો છો કે નહીં જાણતા, પણ તે તો પુરુષોત્તમ છે. સર્વ રિધિ સન્નિવિષ્ટો સર્વસ્ય ચાહમ સર્વચાહમ હૃદય સન્નિવિષ્ટો, અને બિલકુલ અંતર્યામી સર્વાવધિષ્ઠાન સર્વના આધારમાં બેઠે સર્વના આધારરૂપ બેઠેલા હોવાથી જ્યારે કોઈ ભક્ત એમ કહે છે હું ભગવાનનો છું, આ માન્યતા કરવા માત્રથી બધી જવાબદારી એના માથે આવી છે, માથે આવી છે. અને ખરે આમ માથે કોઈને જવાબદારી લેવા નહીં. હા, જેમ પેલી નહીં એક સામાન્ય સંતો રૂમ્યુજમાં વાત કરતા હતા કે લક્ષ્મીજી પગ દબાવે અને પછી આમ ઊંઘી રહેલા બા, તો પછી લક્ષ્મીજીએ પૂછ્યું ભગવાનને કે તમે એમ કે આખો દિવસ ઊંઘેલા રહો છો તો કામ શું કરો? તમે આ બધા અધિકારીઓ નિમ્યા છે, બ્રહ્મા સર્જન કરે, મહાદેવ છે તે લય કરે બા, આ મહાદેવ છે એ લય કરે, બ્રહ્માજી છે એ સર્જન કરે, ઇન્દ્ર છે એ વૃષ્ટિ કરે, સૂર્ય ઉગે હાથમાં બધા નિયત કર્મમાં બધા સ્થિત છે, બધાને તમે વળગાડ્યા છે, તમે શું કરો છો? તો કહો તમારા ભાગે કશું રાખ્યું છે? કે મારા ભાગે એક જ કામ છે. હા હા હા, એક જ કામ મારા માથે રાખ્યું, જે બધું એ મારા પર છોડી દે છે એનું હું કરું છું, આટલું જ કામ મારા પર રાખ્યું છે. હા હા, અને હું ભગવાનનો છું, આ કોઈ સામાન્ય માન્યતા નથી. ભક્તિ એક એવા માન્યતાના સંબંધની વાત છે, અને આ માન્યતા હકીકતવાળી બની જશે થોડા દાડે. પછી એક પગથિયું અધર ચડશો ને અવ્યભિચારિણી ભક્તિમાં, એટલે હું ભગવાનનો છું એમ નહીં, ભગવાન મારા છે. પતી ગયું, આગળ આવ્યા થોડા, હું ભગવાનનો છું હજુ તો એમાં અધિકાર નથી, પણ ભગવાન મારા છે આમાં એક અધિકાર જન્મે છે. હા, માનવાની શક્તિનો સદુપયોગ. ફિર કુછ લંબા જાનના નહીં પડતા હે ઉસકો. તમે ત્રણમાંથી કઈ શક્તિનો સદુપયોગ કરવા માંગો છો કહો. તમારું હૃદય જો સ્ત્રૈણ હોય તો તમે માની લો બસ. હા હા, તમે માની લો તમારું હૃદય સ્ત્રૈણ હોય તો. તો કે જાણવું જાણવું ગૌણ બની જશે, કારણ કે જેને તમે માન્યા છે એ જાણકારના પણ જાણકાર છે. બોલ્યા તો ખરા, એ અર્જુન શું કરો છો તમે બધાના હૃદયમાં બેઠા બેઠા શું કરો છો? મત્ત જ્ઞાનમ સ્મૃતિ મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનંચ, બધાના હૃદયમાં સ્મૃતિ જ્ઞાન અને લોપ કરનારો હું છું. તો જ્ઞાન જ્ઞાન તો હાલ હૃદયમાં ફુરાઈ દે છે, જેમ ધ્રુવજીના હૃદયમાં આપોઆપ ફૂર્યું છે. હા હા, નરસિંહના હૃદયમાં આપોઆપ ફૂર્યું છે, મીરાના હૃદયમાં આપોઆપ ફૂર્યું છે. જાનને કે લીએ ઉસને કોશિશ નહીં કી, જાન નહીં જાના એસા નહીં, લેકિન ઉસકી સમગ્ર યાત્રા માન્ય પર ખડી હૈ, હું ભગવાનનો છું, ભગવાન મારા છે. અને ત્રીજું સ્ટેજ આવે છે શરણાગતિનું, હું ભગવાનનો છું, ભગવાન મારા છે. અને ત્રીજું સ્ટેજ આવે છે ભગવાન જ છે હું નથી,
આ ગુણાતીત થઈ જાય છે, ભગવાન જ છે, હું નથી. મેરા મુજમે કુછ નહીં, ક્યા લાગે હે મોર. શરણાગતિની તે અવસ્થામાં હે પરીક્ષિત રાજા, ભગવાન જ છે તેવી દ્રઢતા થઈ જાય છે. જુઓ, અંબરીશ રાજા આ દ્રઢતાને પ્રાપ્ત થઈ ગયા છે. દુર્વાસા આવીને પગે લાગ્યા અને તે વખતે શ્રાપ આપવાનું કહે છે કે મને શ્રાપ આપી દો દુર્વાસા. અને એકદમ અંબરીશ રાજા બોલી રહ્યો છે દુર્વાસા આગળ કે શ્રાપ આપવા માટે પણ મારું અસ્તિત્વ હોવું જોઈએ. એક ભગવાન સિવાય બીજા કશાયની સત્તા નથી. આપણે તો સૌ એ વ્યાપકના, એ વિશ્વ વિરાટના, એ પરમાત્માના, તે પુરુષોત્તમના હાથના રમકડા છીએ. હા, મારી કોઈ સત્તા હોવી જોઈએ. જેમ નરસિંહ કીધું એના ભાભીને કે મને તમને શ્રાપ આપવા માટે મારું અસ્તિત્વ હોવું જોઈએ. તો શરણાગતિની અંતિમ પરાકાષ્ઠા છે, હું ભગવાનનો છું, ભગવાન મારા છે. અને પછી ત્રીજું સ્ટેજ ભક્તિમાં એવું આવે છે, ભગવાન જ છે, બોલો. અને કેવળ માન્યતા કરવાથી પણ ભક્ત ગુણાતીત થઈ જાય છે. એ સાચું કીધું છે 14મા અધ્યાયમાં. આ પક્કી માન્યતા કરી લેતા હે, પાકી. હો, પાકી માન્યતાને કહે છે અવ્યભિચારીણી ભક્તિ. પાકી પછી લમસમ નહીં. હા, તો અવ્યભિચારીણી, હો, એમાં વ્યભિચાર નહીં સહેજે. એક પત્ની પતિની સાથે બિલકુલ અવ્યભિચારી વૃત્તિથી જોડાઈ છે, બિલકુલ એની વ્યભિચારી વૃત્તિ છે, તો એ પતિ સાથે જોડાઈ ના શકે, પતિમાં ભળી ના શકે, જુદી જ રહેશે. આ તો હું સંસારનું ઉદાહરણ આપું છું, એ જુદી જ રહેશે. વ્યભિચારી ભિખારીમાં ભિખારી પુરુષની સ્ત્રી છે, પણ બીજા પુરુષની આશા ઈચ્છા નહીં રાખે કે આ મને રડી નાલશે તેવી આશા નહીં રાખે, આ મારા સુખનું કારણ બનશે તો એવી આશા નહીં રાખે. એનો પતિ રોગી હશે, અંધ હશે, જડ હશે, બેરો હશે, મરણાસન થયેલો હશે, તો એ તે જાર પુરુષની બીજા પુરુષની આશા નહીં રાખે. અને જો આશા રાખે છે તો એને કહે છે વ્યભિચારીણી. તો જે ભગવાન સિવાય કોઈ પણ જગ્યાએ માન્યતાનો સંબંધ જોડેલો નથી રાખતો, અને આને જ કહે છે અવ્યભિચારીણી ભક્તિ. હું ભગવાનનો છું એમ બધાય જીવો ભગવાનના છે. જોજો, અહીંયા સ્વામી કોઈ નથી, બધાય સેવક છે. તો પહેલી તો આ વ્યભિચારીને, અને ભગવાન મારા છે, ભગવાનને મારા. મારા બા ઘણી વાર કહેતા હોય ભક્તિ બહુ છે, ભક્તિ જેવી અઘરી કોઈ વસ્તુ નથી બા. હા, જ્ઞાની તો ભગવાનને જાણી ગયો છે. પેલો જાણ્યો, એને જાણ્યો નથી ભગવાનને, એ તો ભગવાન મારા છે આ દ્રઢતા કરવી. અને આ મારામાં વ્યભિચાર આવી જાય છે બા. વ્યભિચાર કોને કહે છે? ભગવાનને મારા માનવા, અને થેલીમાં પડેલા રૂપિયાને મારા માનવા. હા, આ વ્યભિચાર છે. ભગવાનને મારા માનવા, અને આ સંબંધીઓને પણ મારા માનવા. બા, તમે ભગવાનના છો, તો બધાય ભગવાનના છે. જોજો, ભક્તિના માર્ગમાં કોઈનો ત્યાગ નથી આવતો બા. તમારે જ્ઞાનના માર્ગમાં જવું છે તો તમારે દીકરા બાળકો આ બધાનો ત્યાગ કરવો પડે, વૈરાગ. જ્યારે ભક્તિના માર્ગમાં તો ભાવના જ ફેરવી છે, હું ભગવાનનો છું અને આ બધા ભગવાનના છે. એ તો ભગવાનના જ દીકરા માનીને મોટા કરે છે બા. મારાપણાનો દાવો અટ્યો છે, કારણ કે એનું હું અને મારાપણું બંને ભગવાનમાં જોડાઈ ગયું છે. હા, તો ભક્તિમાં ત્યાગ નથી કરવો પડતો.
પણ ભક્તિમાં વ્યભિચાર આવવાની શક્યતા છે અને એ વ્યભિચાર શું છે? ભગવાનને મારા માનવા અને દીકરાને મારા માનવા, ભગવાનને મારા માનવા અને ખીચામાં પાકીટ છે એને મારું માનવું, આ અધેલાને રૂપિયાને મારા માનવા, તો આને વ્યભિચાર કહે છે. એક બાજુ ભગવાનને અંતર્યામીએ કહેવા અને તોય મંદિરમાં જઈને બરાડા પાડવા કે હે ભગવાન આ લોકડાઉન જલ્દી ખોલી દેજે, અને આને વ્યભિચાર. એક બાજુ અંતર્યામી પણ કહે છે ને એક બાજુ માગે પણ છે. જગત પાસે કાંઈ ના માગે, હા એમ ભગવાન પાસે પણ કાંઈ ના માગે. જગત પાસે કાંઈ ના માગે કર્મયોગી, જોજો એ આપે. હા હા, એવી જ રીતે ભગવાનનો ભક્ત તો જગત કોઈ એના માટે વસ્તુ જ નથી, ભગવાન પાસે પણ કાંઈ ના માગે. જગત પાસે કાંઈ ના માગે એના એનામાં ઉદારતા જન્મે છે, અને ભગવાન પાસે કાંઈ ના માગે એમના એમાં પ્રેમ જન્મે છે. હા હા, કાંઈ ના માગે વખતે પ્રેમનું આદાન પ્રદાન થાય છે. એ ભગવાનનો પ્રેમી પ્રેમાસ્પદ ભક્ત બની શકે છે જે ભગવાન પાસે કાંઈ ના માગે, પણ કાંઈ પણ માગે છે એ એની ભક્તિમાં વ્યભિચારપણું છે. તો એક બાજુ ભગવાનને મારા કહે છે અને પાછો મંદિરમાં જઈને કહે છે, અથવા તો રોજ ધ્યાનમાં બેસે વખતે કહે છે કે આ જલ્દી લોકડાઉન ખોલી નાખજો તો હુરટ ભેગા થઈએ. અને આને આને ભક્તિમાં વ્યભિચાર કહે છે, વ્યભિચાર કહે છે. તો ભગવાનની સર્વસમર્થતાની તો ખબર નથી, એનું જે સર્વસમર્થપણું છે એની આપણને ખબર નથી. તો ત્રણ ગુણોમાં રમી રહ્યા છીએ, ગુણાતીત અવસ્થા નહીં આવે તો ભગવાનનો ભક્ત ભગવાન પાસે પણ કાંઈ માગતો નથી, કુછ માગતા નહીં હૈ. માંગ કરી જવાનું નામ તો ગુણાતીત છે તને. હા, ભગવાન મારા છે, હું ભગવાનનો છું, ભગવાન મારા છે અને ભગવાન સિવાય કાંઈ નથી, આ અવ્યભિચારી ભક્તિનું લક્ષણ છે. મય ચાન્નેન યોગેન ભક્તિરવ્યભિચારિણી, ગીતામાં ભગવાન કહે છે એ અવ્યભિચારિણી ભક્તિ, જે પોતાના પતિ સિવાય બીજા કોઈ પણ પુરુષની કોઈ પણ રીતે ઈચ્છા રાખે છે, અને આને વ્યભિચારિણી સ્ત્રી કહે છે. ભગવાન સિવાય કોઈ પણ સંબંધમાં જેને દ્રઢતા અને વિશ્વાસ છે આને વ્યભિચારિણી ભક્તિ કહે છે. ભગવાનને આવી ભક્તિ ગમતી નથી. હા, આવી ભક્તિ ગમતી નથી. જેટલા સર્વસમર્થ પુરુષ હોય અને એનો આ દોષ હોય છે, દોષ કો કે ગુણ કો, કોઈ કરોડપતિની સ્ત્રી હોય અને પોતાને કોઈ વસ્તુ લેવી છે, એ બાજુના પાડોશના પુરુષને કહે અને એ દાડે તેના પુરુષને ગમતું નથી, હા એ પુરુષથી વિમુખ થઈ જાય છે. અને એ જ રીતે ભગવાન તો પુરુષના પણ પુરુષ પુરુષોત્તમ છે. હા, તો જેની સહેજ પણ વ્યભિચાર હોય છે, ભક્તિમાં બે ડ્યુઆલિટી હોય છે અને ત્યાં ભક્તિ પરિણામ લાવતી નથી, એ માન્યતાની શક્તિનો પૂરેપૂરો સાચો સદુપયોગ નથી, દ્રઢતાથી જ માની લે છે, બસ દ્રઢતાથી જ માની લે છે. તો એટલા મોટા પહાડ ઉપરથી પ્રહલાદજીને ગબડાયા છે, પણ એની માન્યતાની શક્તિ કેટલી દ્રઢ છે, તો જો હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, અગ્નિમાં નાખ્યો છે, જો એની માન્યતાની શક્તિ કેટલી દ્રઢ છે, જોયા નથી એને. તો કયા આધાર ઉપર કહી રહ્યો છું, જલે વિષ્ણુ થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલ માલા કુને વિષ્ણુ સર્વમ વિષ્ણુ મયમ જગત, તે ભગવાનને જોયા છે કે ના? મેં જોયા નથી, પણ મારા ગુરુના કહેવાથી મેં પિતાજી ભગવાનને માન્યા છે. ઉતારી તો તું હોલિકાની સાથે અગ્નિમાં પ્રવેશી ગયો, તો તેને જોયા છે કે ના? મેં જોયા નથી, ખાલી મેં તો માન્યા છે, પણ દ્રઢતાથી માન્યા છે, આ જ અવ્યભિચારીની ભક્તિ છે. મધુવનના તટક્ષેત્રમાં ધ્રુવજી ઊભા છે, પણ માન્યતા એવી દ્રઢ છે, હું ભગવાનનો છું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને માન્યતા એવી દ્રઢ છે, 5 વર્ષની ઉંમર છે તો આવી કઈ દ્રઢ માન્યતા થતી નથી આપણને. ઝેરનો પ્યાલો આવી ગયો છે
અને તો એ ભગવાનનો છું, ભગવાન મારા છે અને ભગવાન સિવાય કાંઈ નથી. આ દ્રષ્ટિમાં જ્યારે જોતી નથી મીરા. આ ગુણાતીત થઈ ગઈ છે, ગુણાતીત થઈ ગઈ છે. એટલે ભગવાન ચોક્કસ ચોખ્ખું બોલ્યા છે. ખાલી યોગીઓ જ્ઞાનીઓ એમ નહીં, મારી અવ્યભિચારીણી ભક્તિ જેને છે એ પણ ગુણાતીત થઈ જાય છે. જો તો ઝેર નથી જોઈ રહી, ઝેર નથી જોઈ રહી એમ નહીં, ઝેરના આપનારને નથી જોઈ રહી. જુઓ તો ખરા, બેમાંથી એક તો આપણને દેખાઈ જ જાય બા, કાં તો ઝેર દેખાઈ જાય. અને અટલ વિશ્વાસ હોય કે ભગવાન મારા મને બચાવી લેવાના છે, તો ઝેર ના દેખાય કે મારા ભગવાન મને બચાવી લે છે, તો આપનાર દેખાઈ જાય છે કે તે મને ઝેર આલ્યું છે, લે તાર તને બતાવી દઉં મારા ભગવાન કેવા છે. અને દ્રષ્ટિ એ થાય છે બા, હે જી ઝેર ના પિયાલા રાણોજી મોકલે, એ જી ઝેર ના પિયાલા રાણોજી દેજો તમે મીરા બાઈ ના મોલ રે, ઝેર ના અમરત મીરા ને હોઈ ગયા. અને મીરા કે છે રાખણ હારો મારો રામ રે, મારું મન લાગ્યું ગીરધર લાલ થી. કઈ પ્રકાષ્ઠ મીરા પહોંચી છે, એ બિલકુલ અવ્યભિચારીની ભક્તિ છે. મારું મન લાગ્યું ગીરધર લાલ થી, બિલકુલ અવ્યભિચારીની ભક્તિ. અવ્યભિચારી ભક્તિનું પ્રમાણ છે એ બાહ્ય ઝેર ના જોયું. આહા, ઝેર તો ના જોયું પણ ઝેરનો આલનારો નહીં જોયો બા. શું આ સ્થિતિ થાય છે નંદુબા? તો ચોક્કસ તમે માનવાની શક્તિનો સદુપયોગ કર્યો છે, પણ બેમાંથી એક તો દેખાઈ જ જાય છે, કાં તો ઝેર દેખાશે કાં તો ઝેરનો મોકલનાર. અને આપણને ઝેર કોણ મોકલાવાનું છે? આપણને તો ખાલી કોઈ દૂર બેઠા બેઠા ત્રીજી પરવાડીએ કોઈક સગા વાળા બેઠા બેઠા એમ કહેશે કે જવા દો ને બેકાર માણસ છે. હા, અને નિંદાનું ઝેર ઊંઘે ઉડી જશે. જુઓ, આ વ્યભિચારીની ભક્તિ છે. વ્યભિચારીની અવ્યભિચારીની ભક્તિ કોને કહે છે? કે દુખ આવે છે તો પણ તે પ્રસાદ જોવે છે, સુખ આવે તો પણ તે પ્રસાદ જોવે છે, ઝેર આવ્યું છે તો પણ ઝેર નહીં જોતી, ઝેરના હલનારમાં પણ બીજું જોતી નથી, ભગવાન સિવાય બીજું કાંઈ નથી એમ જોવે છે. જો હલનારનામાં હલનારનામાં જોયું હોત ને તો પાછી પડી જાત, પણ હાલનારનામાં નહીં જોયું. એક દાડો તો ઝેર આખું એને અમૃત થઈ ગયું અને પોતાના ઘરમાં બેઠી છે અને બોલા રાણાજીને લલકાર્યું એને બા, એવા રાણાજી ન કેજો ફરી ઝેર મોકલે રે, અને મીરાબાઈ કરે છે મનવાર, રાણા જીન કેજો ફરી ઝેર મોકલે રે. પણ એમ કે ફરી શું કરવા મંગાવે છે મીરા? એક દાડો તારા મૃત્યુ કઈ રોજ રોજ થશે કે ના ના? એ ઝેર ને જીલનારો જીવન મારો આવશે ને. અને મીરા આત્માને એનો છે એતબાર, રાણાજીન કેજો. બા, જ્ઞાન નિષ્ઠા કરવી તો બિલકુલ રમણ જેવી કરવી, પછી રમણ ના હર્ષિ જેવી.
કોઈ પણ રમણ મહર્ષિ પાસે આવતો અને કોઈ પણ ભગવાનની વાત કરે, કાંઈ પણ કરે, એટલે છેલ્લે એક જ પ્રશ્ન કહેતા, આ બધી વાત જવા દે, કોહમ, એ પ્રશ્ન તું તારી જાતને પૂછ, ભગવાનને મેળવનારો અને ભગવાનને ખોજનારો તું કોણ છે? આટલી જ વાત કરતા બા, લ્યો આખી જિંદગી કોહમમાં પતાવી દીધી, લ્યો. તો પછી નિષ્ઠા કરવી તો એમની એમના જ. અરુણાચલમાં એક વખત બેઠેલા અને કોકે અહીં કીધું કે મહર્ષિ, તમને બધા ભગવાન કહે છે અને તમિલનાડુમાં આ ગામમાં લોકો તમારી નિંદા કરે છે કે આ કેવો ભગવાન થઈ ગયો, બરી લોકો તમારી વાતો કરે છે. રમણ, કોક ભગત એવો હતો બિચારો, હાવ, એને કહી દીધું, ચંદુભાઈ જેવો બોળો હતો અને કહી દીધું સ્વામીને વા. રમણ મહર્ષિએ કીધું કે જો મારા શરીરની નિંદા કરે છે, જોજો હા બા, કેટલા ઉપર ઉઠેલા પુરુષો છે, જો મારા શરીરની નિંદા કરે છે તો તો એને નવું શું કર્યું? આ મારા શરીરની નિંદા તો હું એ રોજ કરું છું. આ મરણ ધર્મ છે, વાત પિત્ત અને કફનું ભરેલું છે, દુઃખ અને રોગોનું ઘર છે, તો એને તો હું કહું છું એ જ કીધું છે. અને જો એને મારા આત્માની નિંદા કરી છે તો એને પોતાની જ કરી છે, કારણ કે આત્મામાં તો બેપણું છે જ નહીં, દ્વિતીયાપદ છે જ નહીં. એણે અજાણતાવશ આત્માની નિંદા કરી છે તો પોતાની જ કરી છે બિચારાએ, તો આમાં મારી નિંદા નથી આવતી. શરીરની કરી છે તો એ તો રોજ હવાર આજ મારો ઉપદેશ છે, રમણ કહે છે. અને જો આત્માની કરી છે નિંદા તો તો એણે અજાણતાવશ પોતાની જ નિંદા કરી છે, કારણ કે આત્મામાં તો દોષ સંભવ ઈ નહીં, એકમાં અદ્વિતીય બ્રહ્મા. તો નિષ્ઠા કરવી તો રમણ જેવી કરવી બા, ગુણાતીત, અને કા તો મીરા જેવી કરવી. એ ઝરનો જીલનારો જીવન મારો આવશે રે. ઝેર તો ના જોયું, પણ ઝેરના મોકલના ને નહીં જોયું. લ્યો, કઈ હવે વિચારની ભક્તિ છે, કઈ પરાકાષ્ઠા છે, વિચાર તો કરો. આ બંને ગુણાતીત અવસ્થામાં આવી ગયા છે, પેલા ગુણાતીત અવસ્થામાં આવ્યા છે. નિંદાનું ઝેર જ છે ને, પેલું ઝેર તો આરું એક જ વખત મરાય, પણ નિંદા કોકે કરી હોય ને એ ઊંઘ ઉડી જાય. જવા દો ને કે પતી ગયું, હાય આહા, એવી નિંદા આવશે તો એ ઝેર આવશે તો. નિંદાનું ઝેર અસર કરે, નિંદા કરનાર પ્રત્યે દ્વેષ પણ થાય છે, ત્યાં સુધી ગુણાતીત નહીં. ત્યાં પેલા એમ તો હાચુકલું ઝેર આવી છે તો હાલનારને નહીં જોતી, હાલનાને જોઈ જ નહીં રહી બા. અને નંદુબા, મારા બાગણી વાર કહેતા હોય ભક્તિનો માર્ગ બહુ છે, આ સહેલો જ છે બા, પણ આવી દ્રઢતા અવ્યભિચારની. અને ગીતામાં ઘણી જગ્યાએ ભગવાન બોલ્યા છે, મારી ભક્તિ ખરી અર્જુન, પણ મહી ચાન્યને યોગે ને ભક્તિ ને અવ્યભિચારની. વ્યભિચારી ભક્તિમાં તો બે બાજુ બૂમ હતી ત્યાં સુધી તો દ્રૌપદીને રિઝલ્ટ ક્યાં મળ્યું? બે બાજુ બૂમ હતી એને. હા, છેલ્લામાં છેલ્લું વ્યભિચાર એટલે બીજો આશરો એને પોતાના દાંતનો લીધો, ત્યાં સુધી રિઝલ્ટ ક્યાં મળ્યું છે? અને જેવો દાંત છોડીને પોકાર્યો બા, હે મુરારી મેરો ક્યા બિગડે ગો ઓર જાય ગિલાજ તિહારી, મેરે પંચપતિ વાકો તુપતિ માધવ મુકુંદ મુરારી. મેરે પંચપતિ વાકો તુપતિ, આખા જગતનો સ્વામી છે અમે તો જાણ્યું. ભલે વ્યવહારિક સત્તામાં આ શરીરના પાંચ સ્વામી દેખાતા હોય, પણ તું તો એનો એ સ્વામી છે. મેરે પંચપતિ વાકો તુપતિ માધવ મુકુંદ મુરારી, સુરદાસ પ્રભુ તબ પછતાવોગે દેખોગે મોહે ઉગારી. મુરારી મેરો ક્યા બિગડે ગો ઓર જાય ગિલાજ તિહારી. આવે બિચારીની ભક્તિ છે. તો ઘણી વખત
આપણે આમ સહેલી ગલી ગોતી કાઢતા હોઈએ છીએ, સહેલી ગલી હાવ ગોતી કાઢીએ. જુઓ અર્જુન સહેલી ગલી ગોતવા તો મથે છે, જે ભગવાન ના આંકડે આવી ગયો છે એમ કે છે કે ના મારે તો જ્ઞાન યોગ મને બતાવો, આ કર્મયોગ મારે કરવો નહીં. એટલે એને કઈ જ્ઞાન યોગ નહીં કરવો, એને તો આ કર્મયોગ ના નામે લડાઈ નહીં કરીને ભાગવું છે, યાદ રાખજો. નહી તો એને ખાલી જ્ઞાન યોગ કરવો હોત તો ભગવાન આટલું લાંબુ કરત જ નહીં. એની કોઈ પણ વાત કોઈ યોગ કરવામાં નથી, છટક બારી ઓધવામાં વાતો કરતો હતો આ માણસ. હા, એમાં આપણે છટક બારી ઓધવામાં જ્ઞાનની વાતો અઘરી પડે, એટલે કે આના કરતા ભક્તિ હારી. હા, અને ભક્તિમાં આવું કંઈક દેખાય ને એટલે કે આના કરતા કર્મયોગ હારો, અને કર્મયોગમાં કંઈક દેખાય ને એટલે આપણે એના કરતા તો કે ઈંગલા પિંગલા દબાવી હારી. હા, આવું કાંઈ છે નહીં, આપણે અર્જુનના જ કાકા બાપાના ભાઈ છીએ અને આપણે ભાગવામાં. એટલે તમે જુઓ બીજા ત્રીજા અધ્યાયમાં શું બોલ્યો માણસ, કે જો જ્ઞાનથી પતી જતું હોય તો મને કર્મમાં શા માટે ધકેલો છો, આવા ઘોર કર્મમાં મને શા માટે પ્રેરો છો. તો એનો અર્થ એવો નહીં કે આ માણસને જ્ઞાન યોગ કરવો છે. તો ભગવાન કહેત કે આ બરાબર જ્ઞાનથી પતી જ જાય છે, પણ એને એ જ્ઞાન યોગ નહીં કરવો, કોઈ પણ રીતે મારે યુદ્ધમાંથી ભાગવું છે, અને એ ભાગવામાં કૃષ્ણ કંઈક દલીલ કરીને મને ટેકો આપી શકે છે. એનું જોર સાધુ બનવામાં નહીં, એટલે તો ભગવાન હાલ કહેત પહેલે ભગવા, પણ સાધુ બનવામાં જોર નહીં એનું. એનું જોર તો દ્રણના મેદાનમાંથી ભાગવામાં છે, ભાગવામાં છે. એટલે કોઈ પણ રીતે શું કરું તો આ જે મારી માન્યતા છે એમાં મને મદદરૂપ થવાય. તો આપણે પણ એના કાકા બાપાના ભાઈ જ છીએ. જ્યારે પ્રમાતા પ્રમેય પ્રમાણ જેવા અઘરા જ્ઞાન યોગની ચર્ચા થતી હોય એ દાડે આપણને એમ થાય કે આના કરતા તો આપણે તો ભક્તિના માર્ગવાળા છીએ. અને કર્મયોગની વાત થતી હોય એ દાડે આપણે જ્ઞાન યોગી થઈ જઈએ છે કે આ કર્મ તો માત્ર ચિત્ત શુદ્ધિનું સાધન છે અને જ્ઞાન યોગ હોય જ મુક્તિ મળે છે. કારણ કે કર્મયોગમાં તો 5 વાગે ઉઠીને આશ્રમ સાફ કરવો પડે, અને જ્ઞાન યોગમાં તો બેઠા બેઠા યોગ વશિષ્ઠ મહારામાયણ આશ્રમના પંખા નીચે બેઠા બેઠા વાંચવાની તો આ તો આપણને સહેલી જ પડે. તો કર્મયોગ વખતે આપણે આમ છટકવા માંગીએ છીએ, અને ભક્તિયોગ આવે અને એ વખતે આવું કંઈક થાય, જ્યારે તો આવે જ નહીં. અહીંથી 400 કિલોમીટર પેલી બાજુ હુડટમાં કોકે નિંદા કરી હોય અને તોય આમઠે આમ આમઠે આમ આમઠે આમ હલી જઈએ, તો આ શું છે? અને આ રીત બતાવે છે. તો ત્રણેય શક્તિનો આપણે સદુપયોગ કરવો, કરવાની શક્તિનો સદુપયોગ કર્મયોગ છે, જાણવાની શક્તિનો સદુપયોગ જ્ઞાન. જાણવા યોગ્ય તો એ જ છે ને, વારંવાર કીધું કે આ બધા વેદોના અંતે પણ જાણવા યોગ્ય હું છું. હા હા, અને ભગવાનને જાણી જશો તો વેદવાણી વિરમી જશે. જેમ નાવડી લઈને તમે પેલી બાજુ જાઓ એટલે નાવડી છૂટી જાય ને મલ્લાહ છૂટી જાય. મલ્લાહ સદગુરુ છે અને નાવડી વેદ છે, ભગવાનમાં પેઈ જાય બે છૂટી જશે, એકાકાર થઈ ગયા. તો જાણવાની શક્તિ, જાણવા માટે તો એક જ જાણવા યોગ્ય છે, ખબર પડે કે ના પડે ભગવાનને જ કૂટકૂટ કરવા પડે. મર્દનમ ગુણવર્ધનમ, સત છે ને ચિત્ત છે ને આનંદ છે ને હું કરવા તારે જાણવાની શક્તિનો સદુપયોગ છે. દુનિયાનું જાણીને શું કરશો? દુનિયાનું જાણી તમે જાણી લેશો ત્યાં સુધી લાઈન બદલાઈ જશે, આ લાઈન ચેન્જ થઈ જશે, ઘણાની લાઈન ચેન્જ થઈ જાય છે, લાઈન ચેન્જ, વાયરમેન બન્યા, બધું બદલાઈ ગયું. અહીંયા લો તમે તમે જે બન્યા હશો બધું બદલાઈ ગયું. જુઓ ને કેટલું કેટલું ફાસ્ટ અહીંયા બધું શોધાઈ રહ્યું છે. તો તમે જાણવાની શોધનો કદી અંત નહીં લાવી શકો. જાણવા યોગ્ય એકમાત્ર મારા ભગવાન છે. જાણવાની શક્તિનો સદુપયોગ કરો. કંઈ પણ જાણવાની ઈચ્છા થાય તો પ્રશ્ન કરો, જે નારદજીએ બ્રહ્માજીને કર્યો હતો કે હે પિતાજી, આ સૃષ્ટિ કોના આધારે છે? આ સૃષ્ટિ કયા ઉપાદાનથી બની છે? આ સૃષ્ટિ કયા કારણથી બની છે? કયા ઉપાદાનથી બની? કોના આધારે બની? અને કોને બનાવી? અને બનાવી તો એના બનાવવાનો આશય શું હતો? અને એ જો તમે જ બનાવી છે તો આંખો બંધ કરીને ધ્યાન તમે કોનું કરો છો? જાણવા યોગ્ય એકમાત્ર ભગવાન છે. કોઈને પણ પૂછો તો આ જ પ્રશ્ન પૂછો, નહીં તો મૂંગા બેહીરો. હા, આ બધું જાણીને શું કરશો? જાણેલું બધું ધૂળમાં જશે. અને પછી ત્રીજું માનવાની શક્તિ. તો પ્રત્યેક જીવને માન્યા વગર તો ચાલતું જ નથી, કંઈક ના કંઈક તો માનવું જ પડે. હા, તો બેગમ બેગુ એ માની લો, ભગવાન છે, મારા છે, હું ભગવાનનો છું અને ભગવાન સિવાય કાંઈ નથી. જો આટલું માનવામાં જોર પડે, આખી દુનિયાનું માનીને બેઠા છે.
પણ માનવાનું એ જોર પડે છે. એક લાઈનમાંથી છટકવા માટે બીજી લાઈન ના પકડશો, હું એમ કહું છું. બુદ્ધિ ગોથા ખાતી હોય ત્યારે ભક્તિ માર્ગ હારો લાગે છે, અને ભક્તિ માર્ગમાં કોક નિંદા કરી દે, ઝેર મોકલાવે ત્યારે ફફડાટ થઈ જાય છે. એ દાળ કર્મનો માર્ગ હારો લાગે છે. અને કર્મના માર્ગમાં હવારના પહોરમાં જાજરૂ સાફ કરવો, આપણે જો એક દિવસ રમેશભાઈ ગેરહાજર હોય તો આપણને એમ થઈ જાય કે આના કરતા તો યોગ વશિષ્ઠ વાંચવામાં જ્ઞાનમાં તરત મુક્તિ મળે છે. એમ કે તરત મુક્તિ તો જ્ઞાનમાં જ કીધી છે. આપણને એમ થાય કે જ્ઞાનમાં પેંગડે પગને બ્રહ્મ ઉપદેશ, પણ એ જનક રાજાને તને નહીં. ચક્રમ વિક્રમ નહીં, આ તો બધી વાતો સાચી છે, પણ બધી વાતોનું તાર તમે શું કરવા માંગો છો? આ 14મા અધ્યાયમાં તો ભગવાન ગુણાતીત થવાના ત્રણેય રસ્તા બતાવ્યા. હા હા, ગુણાતીત થવાના ત્રણેય રસ્તા બતાવ્યા છે. તો ગુણાતીત થવું છે તો મીરા ગુણાતીત થઈ ગઈ છે, ગુણાતીત થઈ ગઈ છે. જો કે છે તો ખરી, રાણો લેવા આવ્યો છે કે ક્યાં સુધી આ ઝોપડામાં પડી રહી છે, તું એ રાણી છે, ચલ ને કોક દિવસ મહેલમાં રહેવા. પણ ઊંચી રે મેડી રે રાણાને તો ભલી, નીચા મારે મીરા બાઈ ના મોલ રે, મારું મન લાગ્યું ગીરદર લાલ. મેં મેરે કી ભાવના ટૂટ જાતી હૈ ભક્તિ કી આત્યંતિક સ્થિતિ મેં. યહ વહ મેં મેરા તું તેરા એસા કુછ નહીં રહેતા હૈ, એસી સ્થિતિ આ જાતી હૈ. તો આવશ્યક સંકલ્પ, આવશ્યક સંકલ્પ તો આપોઆપ પૂરા થઈ જાય છે, અનાવશ્યક એને થતા નથી, એ જીવન મુક્તિ છે. આવશ્યક તો આપોઆપ, આ બેબીને ખાવું છે, લ્યો આવશ્યક સંકલ્પ એનો પૂરો જ થઈ જશે, એ કઈ રડવાય જતી નહીં, અહીંયા કોઈ ઓળખતી નહીં. એને કપડાં પહેરવા છે પણ એનો આવશ્યક સંકલ્પ આપોઆપ જ પૂરો થઈ જશે. અનાવશ્યક એને ઉઠતા નથી નાના બાળકને, અને એમ ગુણાતીતને એવું છે. આવશ્યક સંકલ્પ તો બિલકુલ પૂરા થઈ જાય છે. તો કે ખાવા માટે તો કોકના દ્વારે જવું પડે ને, અને કોકના દ્વારે માગવું પડશે ને, માગવાનો પ્રશ્ન જ નથી. કારણ કે એને કોઈ પણ ખવડાવશે એ ખવડાવનારો આનંદિત થાય છે. હા, જેટલા તમે નિર્ચાહ હશો એટલા તમને ખવડાવનારો આનંદિત થશે, ચાહના રહિત હશો દરિયા જેવા. આપૂર્ય માણમ અચલમ પ્રતિષ્ઠમ. જેટલા તમે ચાહના વાળા હશો ને તો તમારી ગેરથી જમવાનું પીરસતી હશે ને તો થાળીમાં ચમચું ખખડાવશે. લોકડાઉનમાં આગાય જતા નથી એમ કે હા બધું પછી દેશના રાજાને ગાળો દેશે કે આને લોકડાઉન કર્યું, પણ એ શું કરે? પણ જેટલી જેટલી ચાહના બની હશે, ચાહનાના ઝઘડા છે. જો ચાહના નહીં હોય તો બધા નાના બાળકના જેમ હાચવશે, નાના બાળકને બધા હાચવે એમ હાચવશે. જેટલા જેટલા ચાહના રહિત થતા જશો તેટલી સમષ્ટિ તમારી દરકાર કરશે, અને જેટલા ચાહના વાળા હશો તો ઘેરથી રકાબી ચાના કપની હવારમાં પછાડશે. આમ કરીને કહે તીજી મેં ક્યારે આવે ને, આ ભાઈ ઓફિસે જાય તો અમે એમ કે છૂટીએ. શું થાય છે? જેટલી જેટલી ચાહના છે તો ચાહનાઓના ટકરાવ છે. તો એક ચાહના વાળો હોય ને એક ચાહના વગરનો હોય એનો વ્યવહાર તમે જોજો. નાના બાળક બિલકુલ ચાહના રહિત છે, ચાના રહી જ છે. એને એમ નથી કે મારી બા મને આવું જ જબલું પહેરાવે, તો જબલું પહેરાવે વગર એની બા નહીં રહે, અને પહેરાઈને પોતે રાજી થાય છે. પણ જેવી ચાહના જન્મે, મારે તો પીળું પહેરવું છે, ચાલુ થઈ બબાલો. હા, તમે પહેરવા માટે મત છે બસ આ ચાહના. ચાહ ચમારી ચૂહડી હતી નીચન કી નીચ, તું તો પૂરણ બ્રહ્મ થા જો ચાહ ન હોતી બીચ. ચાહ નહીં ચરવા નહીં મનવા હુઆ બે પરવા, જિસકો કછુ ન ચાહીએ વો શાહન કો. આશા દાસો જગત દાસો નિરાશી અવની પતિ, આશા હી પરમ દુઃખમ નૈરાશ્યમ પરમ સુખમ શ્રીમદ ભાગવતમ. તો જેમ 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 એવી નિરીહ ને નિરાશા આવતી જાય, બધા રાજી થશે. 75 વર્ષે બાપજી તમારા ગામમાં આવતા હતા તો શું તમે બધા મોઢું એ લોવડાવી દેતા હતા? પાન ખાવ ને બાપજી, આ ખાવ ને, આ ખાવ ને, ખીર ખાવ ને, આ શીડો ખાવ નહીં, અહીં ખાવ ને, અહીં બેસો નહીં, માળા ગેડાવો નહીં. શું કારણ? જેટલી જેટલી દરિયા ભાવના છે એટલું એટલું આવું બધું સામેથી આવે.
અને આપનારો રાજી થાય ઊંધું આ બનશે નગર તો 75 વર્ષે તો કે ઉદ્દેશ ના ખાજોડવા ઘરમાં આ ભરવું પડશે કે ઉદ્દેશ નહીં ખા બેઠો બેઠો અને ઉદ્દેશ કહું તો એક મિનિટ એક મીટર દૂર રહે ટીવીમાં શું બોલે જોની આવું કહી દે છે એ તો મોઢું તમે બાપજીનું સાફ કરાવી દેતા હતા હાથ દોડાવી દેતા હતા નવી ચાદર આમ પેક રાખેલી હોય ફોરેનથી આવેલી મારો બાપજી અવસર બેઠશે અને એક જ વાર બેઠેલો બાપજી તો ઘેડ વાળીને મૂકી દે નહીં આ તો પડસાડીની થઈ ગઈ આ શું બન્યું આપુર્યમાણ મચલમ પ્રતિષ્ઠમ જે બિલકુલ નિરીહ ઈચ્છા રહિત અને દરિયા જેવા થઈ જાય છે બધી નદીઓ એને ગોતે છે ના અભિનંદતી યો ન દ્વેષ્ટી ન અભિનંદતી આ દશા આવી જાય છે હું દૂ છે લેવા માંથી બાય બાય ચારણી પેલા ઘેર જા મેં બી રાણી તું બી રાણી તો કોણ ભરેગા ઘર કા પાણી મારે સુખ જોઈએ તારે જોઈએ તો હામ હામા પછી જેમ સાપને ઘેર પરાણ પરોણો સાપ મુખ ચાટીને ઘેર વર્યો આપ હા હા તો જગતનો સંબંધ તો ત્યારે જ છે સામે સામેનો વ્યક્તિ ગુણાતીત હોય છે અને એ દશા જોવાની મજા આવે આ દ્રશ્ય જોવાની મજા આવે છે સામે કૃષ્ણ ઉભા છે એની બાજુમાં અર્જુન ઉભો છે આ દ્રશ્ય જોવાની મજા આવે છે હા એક સંપૂર્ણ ગુણાતીત અવસ્થામાં છે એની સામે ત્રણ ગુણમાં રમનારો જીવ છે ત્યારે વચ્ચે જે સંવાદ અને ગીત બને છે એનું નામ ગીતા છે એમાં આવી આવી વાતો અને થોડા દાડે એવો જ બનાવી દીધો એવો જ બનાવી દે આપણને પણ તો આપણને જીવનનું આખું રહસ્ય અને મર્મ ખબર પડી જશે તો કશી બીક જ નહીં રે બીક નહીં રે ટેન્શન નહીં રે આ નાની બેબી આ આ નિશા નિમેશની અહીંયા રમે છે અને શું ટેન્શન છે શાક છે કે નહીં કે દૂધ છે કે નહીં દહીં છે કે નહીં એને કોઈ ટેન્શન નથી એની ચિંતા કરનારો કોઈ બીજો છે એમ એ દશામાં આવી જાય છે એના તમામ સંકલ્પો સમષ્ટિગત પૂરા થઈ જાય છે એ પુરુષને ગુણાતીત કે છે બોલો કૃષ્ણ કનૈયા રામચંદ્ર ભગવાન કી ષડ ગુરુ દે ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર આપણે સુરત બહુ ગઈએ ને એટલે એની ભાષા આપણને થોડી થોડી આપણે રાજી થાય સુરતવાળા કે બાપજી અમારી ભાષામાં બોલે